જવું છે બસ આપણાને નહીં નાખ્યા બાકી નાખ્યા ના કામ દેખે કામ બોલે મારું મેં તને તો ભલે હું બી તને મારીશ બોલે મારે જવું છે ગાર્ડન મને બહુ જ મજા આવે ગાર્ડનમાં કોઈ દિવસ તો નહીં લઈ ગઈ કોઈ દિવસ એટલે કોઈ દિવસ નહીં સમરમાં નતા જતા મને તું મને આજે લઈ ગઈ જૂઠું બોલે તા તમે બે મને કે હું તને લઈ જવાનું છું પણ તમે મને લઈ ના ગયા એટલે કટ્ટી હવે જવું છે એટલે જવું જ છે કઈ જ નહીં મારે જવું જ છે એટલે જવું જ છે કહું છું તને બસ જવું છે તો કોની સામે બોલે છે ના રહી બસ મારે જવું છે એટલે જવું જ છે ગાર્ડન મજા આવે ગાર્ડનમાં કોઈ દિવસ લઈ ગયા તો અત્યારે કોઈ છોકરા પ્લે કરવા ત્યાં ના આવે ઓકે ગાર્ડનમાં મને જોવાનું પહેલા હોય ચાલુ તો જ જવાનું પગ દુખાડવા જવાનું ના રમવા મારે ચલ ના રેડી થા ના ડેડી ફોટો ચાલશે મૂકી દો ઓકે અમારી લો મને તમારી વાત નહીં સાંભળવી કોઈ દિવસ વાત નહીં સાંભળો મેં તો મારું પછી 250 પહેલા મૂકી દે 50 મારીશ તમે 100 મારીશ 100 વાર 1 2 3 4 5 6 7 8 જોરથી પલંગ કોને વાગ્યું બાઈટ કરો બગે નહીં લઈ જાવ તો બાઈટ કરીશ લઈ જાવ છે કે નહીં કાલે લઈ જઈશ બેટા ના શિવાન તો કાલે તમે જોબે જવાના તો મને ખબર કાલે છે મારે રજા છે નહીં મને આજે જ જવું છે કાલે આપણે કાલે નહીં જવું પિકાડેલી લઈ જઈશ નહીં કાલે નહીં જવું સર્કસ જોવા લઈ જઈશ ના ઓક્સફર્ડ લઈ જઈશ ના તો માર ખાવા લઈ જાઓ ના ચોથી તારીખથી સ્કૂલ સ્ટાર્ટ થાય ઓકે ચાલ ભણવા બેસ ચાલ નહીં ચાલું નહીં ભણવા બેસવું કઈ જ નહીં કરવું હવે કઈ જ નહીં ના ને લાય ધોકો લાય છે નહીં બેસવું મમ્મી sit down ફર્સ્ટ વન કપડા એક્સચેન્જ કરો ના નહીં કરું બસ મમ્મીએ તો શ્યોર કીધું તું પણ શ્યોર ના કર્યું કેમ જલ્દી અહીંયા લઈને આવી ગઈ હતી કેમ અને તમે જુઠ્ઠું બોલતા ગયા તો કે ખબર છે ને તમને માફી તો તમને હું માફ નહીં કરું ને તને બી કહું છું તને કહું છું ખાલી બસ નહીં હાલ તમે રોંગ બોલ્યા હતા મને ઘર જવાનું તો વધારે ગમે બારે ના હોય ટીકે મેક્સ કે ચલો નહીં તો ટીકે મેક્સ અહીંયા તો ટીકે મેક્સ ટીકે મેક્સ ની માસી ટીકે મેક્સ ગાર્ડન કે શું છે પિકાડેલી ના તે તો નહીં ટીકે મેક્સ
આજે તેને ટીકે મેક્સ બંધ થઈ ગયું તો મામો થાય જ બે હીરો રાહ જોઈને ચાલ પોલીસ સ્ટેશન જઈએ નહીં યાર આ ટી-શર્ટ નહીં ગમે. નહીં પહેરી આ નહીં પહેરી આ નહીં આજે મમ્મી પેલી વાત જઈને બદલાય ને યાર વચ્ચે મને દેખાતું નહીં કરતી એન્ડ્રો લાગી છે અલે હા કોઈ ખબર નહીં પડતી તને કાલે કરી તારી આજે ભૂલ થઈ ને કાલે બી થઈ હતી ને કાલે શું થઈ હતી પેલી ક્લિપ્સ લાવવાની ભૂલ પછી કઈ તો કાલે પછી મેગી ના બની આપી વાડકું ભરીને તો મેગી જાપતી કે પેટમાં પણ મમ્મી આજે બી મેગી બની આપી તો તારી ભૂલ હું તને માફ કરી કશો દઈશ વાંધો નહીં માફ ના કરો ચાલશે નહીં પહેરવું બસ નાની પૂંગી ફરવાનું છે લઈ આવે કાઢ મારી મારી થશે ને રોવા પડી ગઈ તને હવે ગોતી નહીં ન્યુ કપડા પહેરી લીધા મને બી ચેન્જ કરવાના છે બહુ આર્ગ્યુમેન્ટ કર ના કરી ચલામ પહેર નહીં પહેરું બસ ખાલી આમ જ રાખીશ બસ ખબર પડી ગઈ હું તો કાઢ દઈશ ધીરે રહીને તારા બે શું એટલે પછી ખબર છે ને શું દેખાશે ખાલી આમ જ તું ના કર મારી છે હા હવે હું ડેડી હવે સામાન કહી દઈશ અને ડેડી ને બાને કહી દઈશ શું કહીશ કે મમ્મી ડેડી ને મમ્મી મને જૂઠું બોલ્યા હતા કે હું તને પાક લઈ જઈશ તો પછી ફૂલ વેધર થઈ ગયું હોય તો કોઈ ના બી લઈ જાય બધું પહેરીને જવાનું હોય તે કઈ ના બી જવાનું હોય તે ના જવાય હા તો બસ કહી દઉં છું તને જ પૂરી પટ્ટાવાળી પહેરલો નહીં નહીં પહેરવું હવે કોઈ દિવસ એવું ઉડી એક સટાક કરીને આવી જશે ને પાક બહુ જ ગમે મને લાઈને નીચે નાખી દો એટલે પાક પહેરો તો થઈ જાય રહેવા જ જતી રહે પાર્કમાં પાછળ છે ને પાછળ પાક એમાં કહું છું તને જઈશું ને એક દિવસ સન બહુ જ આવશે ને એટલે જ જઈશું ના મને આજે જ જવું છે આજે થોડુંક સન આવે તો પણ પેલી હેટ ના પહેરાવી દીધી તે અત્યારે પહેરલે ને તે લેટી. નહીં બહાર જઈને ત્યારે હેટ પહેરવાની છે એ લેટી હવે પેલું ટીશ્યુ ઉતારજો નહીં હવે નહીં જે મને પેલી સ્ક્રિપ્ટ આપી દે ચાલ હા અત્યારે ખાવા હા લેટી ક્રિપ્સ લેવા માટે નાટક કરતી હતી એમ કે ને ના મને પાક જો હતું જોર પણ હવે હું તમને વધારે મારીશ આજે તો રાતે બી આવશો ને ત્યારે બી મારીશ અને અત્યારે બી મારીશ થઈ ગયું ને લો કઈ જોવા બી નહીં મળે તમને તો